नमस्कार मित्रों, ओनली खेडूत हेल्प में तमारु स्वागत छे। आज तारीख 17 नवेम्बर 2021 अने सांजना 7:30 थई छे। मावठा ने लईने सौथी मोटा समाचार सामे आवी रह्या छे, तो संपूर्ण अपडेट आज आपणे जोईए। तो राज्य में फरी मावठानी आगाही थी खेडूतोना जीव ताळवे सोंट्या छे। शियाळानी जामती ठंडक वच्चे राज्य में मावठाना माठा समाचार सामे आव्या छे। हवामान विभागे उत्तर अने दक्षिण गुजरात सहितना सौराष्ट्रना केटलाक विस्तारों में 18 થી 20 નવેમ્બર वच्चे मावठानी आगाही करी छे। मावठानी आगाही थी खेडूतोना जीव ताळवे सोंटी गया छे। मावठाना कारणे रवि पाकने नुकसानी शक्यता सौथी मोटी रहेली छे अने कपास जेवा पाको अत्यारे ऊभा छे अने ઉતરવાનો બાકી હોય તો તેમાં સૌથી મોટું નુકસાન આવી શકે છે। આ જિલ્લાઓમાં પડી શકે છે વરસાદ, તેની વાત કરીએ કયા જિલ્લાઓમાં ખાબકશે વરસાદ। 18 તારીખના રોજ એટલે કે 18 નવેમ્બરમાં આવતીકાલે ડાંગ, નવસારી, સુરત, તાપી, વલસાડ, દાદરા અને નગર હવેલી તથા દમણમાં અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે। 19 નવેમ્બરે દમણ, દાદરા, નગર હવેલી, આણંદ, દાહોદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે। હવે માર્કેટ યાર્ડમાં એટલે કે એપીએમસીમાં આ 4 દિવસ માટે પાક લઈને ન જવા માટેની ચેતવણી પણ આપવામાં આવી છે અને જો તમારો પાક ત્યાં પડેલો હોય તો તમારે તેની સાવચેતી રાખવાની છે કે આવતીકાલે 18 નવેમ્બરે ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા, નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદ પણ વરસી શકે છે। પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે। તો માવઠાની આગાહીના કારણે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના તંત્ર દ્વારા માર્કેટયાર્ડમાં 4 દિવસ દરમિયાન પાક ન લાવવા માટેની સૂચના પણ આપવામાં આવી છે। તો ખેડૂત મિત્રો, આ હતા અગત્યના અત્યારના માવઠાના સૌથી મોટા સમાચાર। તો અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જે આવતીકાલે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે અને ડીપ ડિપ્રેશનના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં 3 દિવસ માટે ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। અને લાઈવ આપણે તમે અહીં વિડીયોમાં પણ જોઈ શકો છો કે આ રીતે વરસાદી સિસ્ટમ સક્રિય થશે। તો બસ, ફરી વખત મળશું નવી અપડેટ સાથે ટૂંક સમયમાં। ત્યાં સુધી મને રજા આપશો। જય જવાન, જય કિસાન।